પણ પેલો સેલ્ફ અસેસમેન્ટ ટેસ્ટ તમે કરી લીધા ને, પિક્ચર પાડી લીધા ને? કોઈ એમાં ડાઉટ? એ હમણાં સોલ્વ જ ના કરતા, ખાલી પિક્ચર પાડી મૂકી રાખજો પીડીએફ બનાવી. કોઈ એક્ટિવેટ કરી દીધા છે. બધા જ? 2 કર્યા છે કોક એક્ટિવેટ. મને ખબર નહીં. 1 2 3 સેલ્ફ અસેસમેન્ટ 1 2 ને 3 ત્રણે 3 કરે છે. હવે બીજા 4 ને 5 વાળા આઈ થિંક એવું લાગે છે કે બપોરની બેચમાંથી કોકે કર્યા છે. બપોરની બેચમાં હું કોઈને ઓળખતી જ નહીં. પ્રોબ્લેમ પહેલો એ છે. આઈ ડોન્ટ નો કેમ એ લોકો એવું કરે છે. આ ગેટ ટુગેધર હતું ને, તો બપોરની બેચમાં કોઈ અંકિત કરીને છે, તો મેં વાત કરી હતી, મેં કીધું કોણે એક્ટિવેટ કર્યા છે એવું. તો કે બધાને કે એટલે બધા કોઈ એ બી કર્યા હશે કે ટેસ્ટ આપવા માટે કે. બટ એટલે એ એ લોકોને ટેસ્ટ ઇન્સ્ટ્રક્શન કદાચ આપવા નહીં માટે એ અત્યારે જરૂરી છે જ નહીં. તમને આખી બુક અને આખો સિલેબસ આવડતો હોય તો જ એ ટેસ્ટ વર્ધિત છે, બાકી એ વર્ધિત નથી. ડઝન્ટ મેટર, જસ્ટ લીવ ઇટ, ઓકે. બટ એક્ટિવેટ કોઈ બી કરી દે, કેમ કે એનો એક્સેસ હવે મારી એકલી જોડે નથી, રાઈટ? એ મેડમે બી એમને આપ્યો હશે પેલા લોકોને, એટલે એ લોકોએ કરી દીધો હશે. એમને યુઝ કરતા નહીં શીખવાડ્યું હોય, બરાબર? બટ હવે આપણે તમારા માટે, તમે જ્યારે બી એક્ઝામની ડેટ લેશો ને, હું તમને અલગથી આપણે બાય કરાવીશું ને અલગથી હું તમને આપીશ તમારા સેલ્ફ અસેસમેન્ટ, ઓકે? તો એની ચિંતા ના કરતા. બટ અત્યારે જે એક્ટિવેટ કરી દીધા છે એની પીડીએફ બનાવી દેજો પિક પાડીને, તો તમને કેવું કે રેશનલ માં તમને ખબર પડી જાય અને તમારા ક્વેશ્ચન જતા ના રહે, બરાબર? કઈ નહીં. આપણે કયો ટોપિક આવ્યા હતા, મને કોઈ યાદ કરાવશે? પર્સનાલિટીમાં ન્યુરો ડેવલપમેન્ટલ ડિસઓર્ડર્સ. ક્લસ્ટર બી ચલાઈ ગયું હતું, ક્લસ્ટર રાઈટ? સી ક્લસ્ટર સી આવ્યા. ઓકે પર્સનાલિટી ડિસઓર્ડર. ઓકે. આગળનું બધું આવડી ગયું ને? આગળનું કશું બાકી નહીં ને તમને? પર્સનાલિટી ડિસઓર્ડર તમને ક્લસ્ટર વાળું નહીં પૂછાય, બટ એટલું યાદ રાખજો કે ડેફિનેશન પૂછાઈ શકે કે કયા પર્સનાલિટી ડિસઓર્ડરને મતલબ શું કહેવાય, અને ઇન્ટરવેન્શન કમ્બાઈન પૂછાશે, ઓકે? અલગ પર્ટિક્યુલર તમને નહીં આપે. મેં આગળ બી કહ્યું હતું તમને, ઓકે? એ રીતના. ઓકે, નાવ છે ક્લસ્ટર સી ઇઝ અ પર્સનાલિટી ડિસઓર્ડર ઇન્ક્લુડ. કયા ઇન્ક્લુડ થશે એમાં? એન્ઝિયસ fearful types of the personality like obsessive-compulsive personality. ઓકે, સેમ લાઈક ઓસીડી, આપણે જે ચાલ્યું ને, રિપીટેટિવ મૂવમેન્ટ કર્યા કરશે કોઈ એક વસ્તુની, ઓકે? સેમ એવી પર્સનાલિટી હશે ઓસીડીમાં, સેમ. અવોઇડન્ટ એન્ડ ડિપેન્ડન્ટ પર્સનાલિટી. કેવી અમુક લોકોની એવી પર્સનાલિટી હશે મેન્ટલ પેશન્ટમાં કે છે ને, આપણે કંઈક કહીશું ને તો એ આપણને સાંભળશે નહીં. અવોઇડન્સ, ડિપેન્ડન્ટ, એ છે ને એ એમને માઇન્ડમાં એવું જ રહ્યા કરશે કે આઈ એમ ડિપેન્ડ ઓન સમવન, ઓકે? એવી પર્સનાલિટી ડેવલપ કરશે એ પેશન્ટ, ઓકે? નાવ છે ઓબ્સેસિવ કમ્પલ્સિવ પર્સનાલિટી ડિસઓર્ડર. ફર્સ્ટ એમાં ડિસ્ક્રિપ્શન આપ્યું છે, વાંચીએ. લખી દેવું હોય તો સાઈડમાં લખી દો કે સેમ લાઈક ઓસીડી, ધેટ્સ ઇટ. આ પર્સનાલિટીમાં કંઈ નવું નથી, ઓકે? સેમ લાઈક ઓસીડી. શું હશે કે ડિફિકલ્ટી ઇન એક્સપ્રેસિંગ વોર્મ એન્ડ ટેન્ડર ઇમોશનલ, ઓકે? પરફેક્ટલિઝમ સેમ લાઈક ઓસીડી. એ લોકોને છે ને એકદમ પરફેક્ટ રહેવું ગમશે એમ, મતલબ કે ગંદુ ને એવી બધી અનહાઇજેનિક વસ્તુ નહીં ગમે, શોખ હાઇજેનિક વસ્તુ ગમશે, ઓકે? એવી પર્સનાલિટી જશે એમની. દેન વોર્મ એન્ડ સ્ટબોર્નનેસ એટલે ખબર પડે? સ્ટબોર્ન એટલે જિદ્દી, એકદમ જિદ્દી હશે એમ, ઓકે? દેન નીડ ટુ કંટ્રોલ અધર્સ. એ લોકોને છે ને બીજાને કંટ્રોલ કરતા વધારે ગમશે એમ, કંટ્રોલ કરવાના એમ. devotion to work, okay? Then perfectionist with the unreasonably high expectation of the self. Inflexible and preoccupied with the detail and rules. Sense of the self derived and primarily from the work. Social and personal relationship view as a secondary to work and productivity. Difficulty with
અન્ડરસ્ટેન્ડિંગ ધ આઈડિયા ફિલિંગ બિહેવિયર ઓફ ધ અધર્સ. ઓકે, એ પોતાની સેલ્ફને ઇમ્પોર્ટન્સ વધારે આપશે, સેલ્ફ એસ્ટીમ વધારે હશે ઇન શોર્ટ. ઓકે, બીજા શું કરે છે, બીજાનું શું ઇમોશન હશે, એ લોકો નહીં સમજે જલ્દી એમ. એન્ગેજ ઇન રિચ્યુઅલ, એમના જે રિચ્યુઅલ છે ને એમાં એન્ગેજ વધારે હશે એમ. ઓકે, નાવ છે અવોઇડન્સ પર્સનાલિટી. ઓકે, એમાં કેરેક્ટરિસ્ટિક કેવી હશે કે લાઈક સોશિયલ વિડ્રોઅલ, પોતાની સેલ્ફને સોશિયલ વિડ્રોઅલ કરી હશે. Extreme sensitivity to the potential rejection. Okay, then feeling of the inadequacy, then hypersensitive હશે, reactive હશે of the others, poor reaction હશે to the criticism and social isolation હશે એમનામાં, lack of support system. Okay, નાવ છે ડિપેન્ડન્ટ પર્સનાલિટી. એ લોકોની કેરેક્ટરિસ્ટિક કેવી હશે કે લાઈક બાય ઇન્ટેન્સ ઓફ ધ લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ, કેમ કે એમની છે ને લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સના લીધે જ એ કોકના પર ડિપેન્ડ થઈ જશે, એવી પર્સનાલિટી જ એમની ડેવલપ કરશે. એમને એવું લાગશે મારું કોઈ વર્થ જ નથી એમ, મને કોઈક સપોર્ટ કરે તો જ હું કંઈક કરી શકું એમ. ઓકે, લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ, લો સેલ્ફ એસ્ટીમ, ઇનએબિલિટી ટુ ફંક્શન ઇન્ડિપેન્ડન્સ, કોઈ બી વસ્તુ ઇન્ડિપેન્ડન્ટલી નહીં કરે એ પર્સન. ઓકે, then such as a individual passively allowed to other and make decision, assume responsibility for the major areas in the personal life, that the dependent client has a great difficulty in making decision, કેમ કે કોઈ ડિસિઝન જ લઈ શકે એવી પર્સનાલિટી જ એમની એવી હશે એટલા માટે. ઓકે, નાવ છે આ ટીક કરો. મોસ્ટ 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 આઈમ્પી, મેં કહ્યું એમ કે છે ને તમને પર્સનાલિટી ડિસઓર્ડરનું મેં આગળ બી કહ્યું એમ કે તમને કમ્બાઈન મતલબ ઇન્ડિવિજ્યુઅલ નહીં પૂછાય, કમ્બાઈન ઇન્ટરવેન્શન પૂછશે. ઓકે, એટલા માટે એફ પોઈન્ટ યાદ રાખજો કે હોલ પર્સનાલિટી ડિસઓર્ડરમાં ઇન્ટરવેન્સ કેમનું કરવું પેશન્ટને. ઓકે, તો ફર્સ્ટ છે મેન્ટેન સેફટી અગેન્સ્ટ સેલ્ફ ડિસ્ટ્રક્ટિવ બિહેવિયર, then ensure healthcare team is consistent with the information and response to the client acting out behavior, allow the client make choice. Okay, એમને ઓલવેઝ ટાઈમ આપવાનો, કેમ કે એ છે ને આપણે કઈ બી ઓપ્શન આપીશું ને તો એ કન્ફ્યુઝ વધારે થશે, એટલે ઓપ્શન બી અવોઇડ કરવાના આપવાનું. ઓકે, ચોઇસ આપવાની અવોઇડ કરવાની. ઓકે, દેન બી એઝ અ ઇન્ડિપેન્ડન્ટ એઝ અ પોસિબલ, એન્કરેજ ધ ક્લાયન્ટ, ડિસ્કસ ફીલિંગ rather than them out. Okay, then encourage the client, keep the journal to record daily feeling. Okay, discuss expression and responsibility with the client, discuss consequences that will follow certain behavior. Okay, ને કહેવાનું તમે આવું બિહેવ કરશો તો આવું થશે એમ. ઓકે, inform client that harm to self and others as a property is a અનએક્સેપ્ટેબલ. આપણે કહીશું ને તો એ લોકો માનશે. ઓકે, ઓસીડી જેવા હોય પેશન્ટો એ જલ્દી આપણું માને, બટ જે ડિપ્રેશન અને લાઈક મેનિયાવાળા હોય ને એ લોકો ના માને. ઓકે, બટ પર્સનાલિટી ડિસઓર્ડર વાળા હોય એ પેશન્ટો તમે કહેશો, ડાયરેક્શન આપશો એમ એ લોકો કરી શકે છે એમ. ઓકે, એમની એટલી વર્ઝન કન્ડિશન નહીં હોય એટલા માટે. ડેવલપ રિટર્ન સેફટી બિહેવિયર કોન્ટ્રાક્ટ વિથ ધ ક્લાયન્ટ. ઓકે, then identify splinting behavior, assist the client, deal directly with the anger, encourage the client participative in the group activity and praise to non-maladaptive behavior, set maintain limit and decrease manipulative behavior, remove the client from the group situation in which the attentive seeking behavior. Okay, client જો attentive seeking behavior કરે ને તો ગ્રુપ એક્ટિવિટીમાંથી થોડા ટાઈમ માટે રિમૂવ કરી દેવાના. ઓકે, ધેન પ્રોવાઈડ રિયલિસ્ટિક પ્રેઝ ફોર ધ પોઝિટિવ બિહેવિયર ઇન ટુ ધ સોશિયલ સિચ્યુએશન. ઓકે, સો દેટ્સ ઓલ અબાઉટ પર્સનાલિટી ડિસઓર્ડર. ઓકે, નાવ છે ન્યુરો ડેવલપમેન્ટલ ડિસઓર્ડર, એમાં છે ઓટિઝમ સ્પેક્ટ્રમ અને એડીએચડી, જે આપણે ઓલરેડી જોઈ દીધેલું છે પીડિયાટ્રિકમાં. ઓકે, એવું સેમ છે એટલા માટે અમે નથી આપ્યું. ઓકે, નાવ છે ન્યુરો કોગ્નિટિવ ડિસઓર્ડર, ડિમેન્શિયા એન્ડ અલ્ઝાઇમર ડિઝીઝ, મોસ્ટ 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 આઈમ્પી. ઓકે, યાદ રાખજો, કેમ કે અહીંયા આગળ છે ને મોસ્ટલી ઓલ્ડ એજ પીપલ હોય ને એ લોકોને મોસ્ટલી
ડિમેન્શિયામાં હોય ને હોય જ એમ. ઓકે. અને અલ્ઝાઇમર છે ને એ સ્ટાર્ટિંગ સ્ટેજ છે ડિમેન્શિયાનું. ઓકે. જેમ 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 વર્ઝન કન્ડિશન થાય ને એમાં ડિમેન્શિયામાં કન્વર્ટ થઈ જાય અલ્ઝાઇમર ડિઝીઝ. ઓકે. એટલે જો સ્ટાર્ટિંગ સ્ટેજ હોય ને એને અલ્ઝાઇમર કહેવાય. ઓકે. દેન ધીરે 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 ડિમેન્શિયામાં કન્વર્ટ થાય. ઓકે. એટલે કન્ફ્યુઝ ના જતા કે ડિમેન્શિયા અને અલ્ઝાઇમર બોથ આર ધી સેમ. ઓકે. ઓકે, આપણે જોઈએ. ફર્સ્ટ છે ડિમેન્શિયા જોઈએ. ઓકે. ડિમેન્શિયા ઇઝ અ સિન્ડ્રોમ વિથ ધ પ્રોગ્રેસિવ disorientation in intellectual functioning secondary to the structural or functional change. ઓકે. એમની જે ઇન્ટેલેક્ચ્યુઅલ થિંકિંગ હશે, ઓકે, સ્ટ્રક્ચરલ થિંકિંગ હશે, એ ચેન્જ થવા મળશે ધીરે ધીરે ધીરે. લખ્યું છે આમાં શું? પ્રોગ્રેસિવલી, ધીરે ધીરે ધીરે. ઓકે. લોંગ ટર્મ એન્ડ શોર્ટ ટર્મ મેમરી occur with the impairment in judgment, abstract thinking, problem solving ability and behavior. ઓકે. આ બધામાં ચેન્જીસ આવશે. લોંગ ટર્મ મેમરી, શોર્ટ ટર્મ મેમરીમાં બી ચેન્જ. ઓકે. ડિમેન્શિયા રિઝલ્ટ ઇન ધ સેલ્ફ કેર ડેફિસિટ. ઓકે. એમને પોતાની હાઇજીનની બી ખબર નહીં પડે. ધીરે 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 ડિમેન્શિયા થશે ને તો ક્લાઇન્ટ. ઓકે. ડિમેન્શિયા લાઇક અ સિમ્ટમ્સ can be result of the physiological condition such as a condition must be ruled out initially. કોક લાઈનમાં એવું હોય, મોસ્ટલી તમને ખબર હોય ને તો જો ક્લાયન્ટને ડાયાબિટીસ હોય ને તો ઓલ્ડર એજમાં ક્લાયન્ટને ડિમેન્શિયા થવાના 80 ઓર 90% ચાન્સીસ છે કે થાય ને થાય. આપણી કન્ટ્રીમાં ઓછું છે બટ અહીંયા આગળ એવું છે કે જો ક્લાયન્ટને ડીએમ હોય ને તો આગળ જઈને ક્લાયન્ટને ડિમેન્શિયા થાય એમ. ઓકે. એટલે ફિઝિકલ કન્ડિશનના લીધે બી અમુક વખત મેન્ટલ કન્ડિશન થઈ શકે. ઓકે. મોસ્ટ કોમન ટાઈપ ઓફ ધ ડિમેન્શિયા ઇઝ અલ્ઝાઇમર. ઓકે. મેં કહ્યું એમ આગળ આપણે જોઈએ. અલ્ઝાઇમર ડિઝીઝમાં આપ્યું છે કે અલ્ઝાઇમર ડિઝીઝમાં સિમ્ટમ્સ કયા કયા હશે. બોક્સ નંબર છે 66.16. યાદ રાખજો. ઓકે. પહેલા છે એગ્નોસિયા. ઓકે. એમાં શું થશે? એગ્નોસિયા મેડિકલ ટર્મિનેશન આપી છે એટલા માટે. ઓકે. ફર્સ્ટ છે ફેલિયર ટુ રિકોગ્નાઇઝ ટુ આઈડેન્ટિફાય ફેમિલિયર ઓબ્જેક્ટ ડિસ્પાઇટ ઇન્ટેક સેન્સરી ફંક્શન. ઓકે. મેમરી લોસ ઇન શોર્ટ. ઓકે. એગ્નોસિયા એટલે શું કે ક્લાયન્ટ ફેમિલિયર ઓબ્જેક્ટ હશે ને અને ફેમિલી મેમ્બર હશે એને બી અમુક વખત રિકોગ્નાઇઝ નહીં કરી શકે એ એગ્નોસિયાના લીધે. ઓકે. એમનેસિયા લોસ ઓફ મેમરી caused by the brain degeneration. ઓકે. અમુક મેમરી લોસ થઈ જશે ક્લાયન્ટની. ઓકે. અમુક ગેપમાં. Then aphasia, language disturbance in understanding and expressing spoken word. ઓકે. અમુક એવું હશે કે અમુક આપણે કહેવા માંગશું ને એ ક્લાયન્ટ સમજશે જ નહીં. ઓકે. અને ઇનએબિલિટી ટુ સ્પીક. ઇવન તો અમુક વખત એવું થશે કે એમને બોલવું હશે ને પણ શું બોલવું એ ખબર નહીં પડે. ઓકે. સ્પોકન વર્ડ. દેન એક્સપ્રેસિયા, inability to perform motor activity despite intact motor function. Okay. Then Alzheimer disease. ડિસ્ક્રિપ્શન વાંચે આમાં બી શું છે કે અલ્ઝાઇમર ડિઝીઝ ઇઝ ઇરિવર્સિબલ ફ્રોમ સેનાઇલ ડિમેન્શિયા. ઓકે. સેનાઇલ ડિમેન્શિયામાં જ કન્વર્ટ થાય પછી અલ્ઝાઇમર ડિઝીઝ. ઇરિવર્સિબલ પ્રોસેસ યાદ રાખજો. વેધર ઇટ ઇઝ ડિમેન્શિયા, વેધર ઇટ ઇઝ અલ્ઝાઇમર. ઓકે. ઇરિવર્સિબલ પ્રોસેસ છે. એકવાર થઈ જાય તો એને ખાલી ટ્રીટ કરાય. એ ડિઝીઝ ક્યોર ના થઈ શકે. ઓકે. નવ સેલ ડિસઓરિયન્ટેશન થઈ જશે. ઇન્ડિવિજ્યુઅલ વિથ અલ્ઝાઇમર ડિઝીઝ એક્સપિરિયન્સ કોગ્નિટિવ ડિસઓરિયન્ટેશન, પ્રોગ્રેસિવ લોસ ઓફ એબિલિટી ટુ કેરી આઉટ એક્ટિવિટી ઓફ ધ ડેલી લિવિંગ. ઓકે. કેમ કે નીડ જોઈશે પછી ડેલી લિવિંગ એમની એક્ટિવિટી બી નહીં કરી શકે એ ક્લાયન્ટ. ઓકે. ધ ક્લાયન્ટ એક્સપિરિયન્સ સ્ટેડી ડિક્લાઇન ઇન ટુ ફિઝિકલ એન્ડ મેન્ટલ ફંક્શનિંગ, usually require long-term care and specialized facility into the final stage of the illness. Okay. Stages and major characteristic of the Alzheimer disease: stage 1, stage 2, stage 3 and stage 4, then end stage. Okay. સ્ટેજ 1 માં થોડું માઇલ્ડ હશે કન્ડિશન. એમાં શું હશે? ફોરગેટફુલનેસ હશે બટ અમુક વખત ક્લાયન્ટ એવું બિહેવ કરશે કે ક્લાયન્ટને કશું થયું જ નહીં એમ એકદમ નોર્મલ બિહેવ કરશે. ઓકે. દેન સ્ટેજ 2 માં જેવું કન્વર્ટ થશે એવું મોડરેટ. કન્ફ્યુઝન ધીરે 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 ધીરે
ઇન્ક્રીઝ થતું જશે. ઓકે, સ્ટેજ 3માં આવશે તો શું થશે? મોડરેટ ટુ સિવિયર કન્ડિશન એકદમ સિવિયર થઈ જશે, લાઈક એમ્બ્યુલેટરી ડિમેન્શિયા થઈ જશે. દેન સ્ટેજ 4માં એકદમ લેટ, ટોટલી મેમરી લોસ થઈ જશે. ઓકે, તમને સિમ્ટમ્સ દેખાશે. એન્ડ સ્ટેજમાં લાઈક લાસ્ટ સ્ટેજ અલ્ઝાઇમરનું, ઓકે, એમાં ક્લાયન્ટની ટોટલી મેમરી લોસ થઈ ગઈ હશે. ક્લાયન્ટને શું કરવું એ ખબર નહીં પડે, ઇવન તો ઇફ એના ફેમિલી મેમ્બરને બી મતલબ રિકોગ્નાઇઝ નહીં કરી શકે એમ. ઓકે, ઇન્ટરવેન્શન આઈએમપી છે, યાદ રાખજો. ઓકે, ડિમેન્શિયા, વેધર તમને ડિમેન્શિયા પૂછાય તો આ ઇન્ટરવેન્શન છે, અલ્ઝાઇમર પૂછાય તો આ ઇન્ટરવેન્શન છે. ઓકે, શું છે કે આઈડેન્ટિફાઈ, રીએન્ફોર્સ એન્ડ રિટેન સ્કિલ, provide continuity of the care, orientate the client to environment, furnish the environment with the familiar positions. Like તમે જેટલી બી ફર્નિચર એમની રૂમમાં કે એમની હોમમાં મૂકો એ ફેમિલિયર હોવા જોઈએ ઇન શોર્ટ. ઓકે, દેન acknowledge the client feeling expression, assist the client family member to manage memory deficit and behavior changes, encourage the family member that express feeling about caregiving. Okay, કેમ કે ક્લાયન્ટને થશે અલ્ઝાઇમર ડિઝીઝ તો સૌથી વધારે ફેમિલી વાળા સફર કરશે, રાઈટ? કેમ કે એ લોકો એમને મતલબ એ રિકોગ્નાઇઝ નહીં કરી શકે, એ ડીલ નહીં કરી શકે ક્લાયન્ટ જોડે, એટલા માટે. ઓકે, મોનિટર ક્લાયન્ટ એક્ટિવિટી ઓફ ધ ડેલી લિવિંગ. ઓકે, દેન remind the client how to perform self-care activity, help the client maintain independence, provide client with the consistent routine. Okay, એક રૂટીન ફોલો કરાવવાનું એમ, લાઈક નાના બેબીને કરાવીએ ને એવું સેમ. ઓકે, પ્રોવાઈડ ક્લાયન્ટ એક્સરસાઇઝ સચ એઝ અ વોકિંગ એન્ડ એસ્કોટ. Then avoid activity takes the memory. Okay, then allow the client plenty of the time to complete the task. Okay, જે બી તમે ટાસ્ક આપો એ એમને ટાઈમ આપવાનો ફિનિશ કરવા માટે. ઓકે, એમને હરી અપ નહીં કરાવવાનું. દેન યુઝ ધ કન્સન્ટ એન્ડ એન્કરેજમેન્ટ વિથ the client with the simple step by step approach. Okay, provide the client with the activity and distract and occupied time such as listening to the music, coloring, watching television. Okay, then provide the client with the mental situation with the simple game and activity. Now છે wondering, if client wondering, લાઈક એવું કોઈ બિહેવ કરે, એકદમ કન્ફ્યુઝ હોય, બોધર કરે તમને. ઓકે, લાઈક વન્ડરિંગ કરે બિહેવિયર, તો એ વખતે તમારે શું કરવું? ઓકે, સો પ્રોવાઈડ ધ ક્લાયન્ટ વિથ ધ સેફ એન્વાયરમેન્ટ. કેમ કે એકદમ વન્ડરી થશે ને તો અગ્રેસિવ બિહેવિયર થઈ જશે, એકદમ લાઈક કોકને હાર્મ બી કરી શકશે એમ. ઓકે, તો ઓલવેઝ યાદ રાખવાનું કે સેફ એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરવાનું. ઓકે, પ્રોવાઈડ સેફ એમ્બ્યુલેશન ઇન્ક્લુડ મોબિલિટી, કમ્ફર્ટેબલ વેલ ફિટિંગ શૂઝ, પ્રોવાઈડ ક્લોઝ એન્ડ ફ્રીક્વન્ટ સુપરવિઝન. ઓકે, કેમ કે ક્લાયન્ટ જેવું વન્ડરિંગ થશે ને એવું એની કન્ડિશન એકદમ વર્ઝન થઈ જશે, એ પોતાની સેલ્ફને કાં તો બીજાને બી હાર્મ કરી શકે. ઓકે, ક્લોઝ એન્ડ સિક્યોર ડોર પ્રોવાઈડ કરવાનું. ઓકે, દેન use identification bracelet and electronic surveillance, encourage rest period in the afternoon because of the wandering version at 9. એક વસ્તુ યાદ રાખવાની ઓલવેઝ કે ડિમેન્શિયા વાળું પેશન્ટ હોય કે અલ્ઝાઇમર વાળું પેશન્ટ હોય કે કોઈ બી પેશન્ટ હોય, મેન્ટલ પેશન્ટમાં કેવું હોય ખબર? જેમ સન રેસ થાય ને એ લોકોની કન્ડિશન થોડીક સારી થતી જાય એમ, અને જેમ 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 સન ડાઉન થશે ને એમની કન્ડિશન એકદમ વર્ઝન થઈ જશે. ઓકે, સેમ લાઈક સન. એટલે એક જ વસ્તુ યાદ રાખવાની કે એમની એકદમ વર્ઝન કન્ડિશન ક્યારે જોવા મળશે તમને? જ્યારે ક્લાયન્ટ નાઇટમાં હશે ત્યારે. ઓકે, દેન બીજું શું છે કે પ્રોવાઈડ રેગ્યુલર સુપરવાઇઝ એક્સરસાઇઝ એન્ડ વોકિંગ પ્રોગ્રામ. જોવામાં છે શું છે? સનડાઉન સિન્ડ્રોમ, સનડાઉનિંગ એને એવું બી કહી શકાય. ઓકે, કેરેક્ટરાઇઝ બાય ધ પ્રોનાઉન્સ ઇન્ક્રીઝ સિમ્ટમ્સ એન્ડ પ્રોબ્લેમ બિહેવિયર ઇન ટુ ધ ઇવનિંગ. ઓકે, ઇવનિંગ ટુ નાઇટ મોસ્ટલી. ઓકે, એને કેવું કહેવાય? સનડાઉન સિન્ડ્રોમ. એવું નહીં કે ખાલી આ ક્લાઇન્ટમાં, મેન્ટલ ક્લાઇન્ટમાં એવું જ જોવા મળે તમને, કોઈ બી ડિઝીઝ હોય. ઓકે, પ્રોવાઈડ સેફ એન્વાયરમેન્ટ એઝ અ પ્રાયોરિટી કેર ઓફ ધ ક્લાઇન્ટ વિથ ધ અલ્ઝાઇમર ડિઝીઝ. આ વસ્તુ ટીક કરો, યાદ રાખજો. ઓકે, ના છે કમ્યુનિકેશન ડિસઓર્ડર, આ ઓછા પૂછાય છે. ઓકે, એમાં શું છે કે ડિસઓર્ડર ઇન્ક્લુડ કોઈને લેંગ્વેજ પ્રોબ્લેમ હોય. ઓકે, એવું હોય કે એક્સપ્રેસિવ રિસેપ્ટિવ ડિસઓર્ડર, લાઈક
એ સમજે પણ એક્સપ્રેસ ના કરી શકે એમ. ઓકે, then speech sound disorder, phonological disorder like speech sound, same like language disorder. સમજે તો ખરા પણ બોલી ના શકે એમ. ઓકે, ચાઇલ્ડહુડ ઓનસેટ ફ્લુઅન્સી ડિસઓર્ડર, સ્ટટરિંગ ડિસઓર્ડર, લાઈક અમુક ચાઇલ્ડહુડમાં સ્ટટરિંગ તમે કદાચ સાંભળ્યું હોય તો, અમુકને ખબર, અમુકને એવી આદત હોય, તમે કદાચ જોયું હોય તો, આમ જીભ ચોટે કોક વાર બોલતી વખતે, અને સ્ટટરિંગ ડિસઓર્ડર કે. ઓકે, એ મેન્ટલ ડિઝીઝ કન્ડિશન નહીં, બટ એ લેંગ્વેજ પ્રોબ્લેમ છે. ઓકે, લેંગ્વેજ ડિસઓર્ડર છે. દેન બીજું સોશિયલ કમ્યુનિકેશન ડિસઓર્ડર, દેન ઇમ્પેર સોશિયલ કમ્યુનિકેશન. ઓકે, બીજું અંડર ડિસ્ક્રિપ્શનમાં આપ્યું છે કે એડેપ્ટ ટુ કમ્યુનિકેશન લેવલ ઓફ ધ ક્લાયન્ટ, પે અટેન્શન ઓફ ધ નોન વર્બલ ક્યુ. આવા ક્લાયન્ટ જેને લેંગ્વેજ ડિસઓર્ડર ક્લાયન્ટ ન હશે ને, એ ક્લાયન્ટનો છે નોન વર્બલ અમુક ક્યુ હશે, એનાથી લાઈક એ લોકો કમ્યુનિકેટ કરતા હશે. તો એ ક્લુ, અમુક ક્લુ હોય એ ધ્યાનમાં રાખવાના. યુઝ ફ્રેમ વોલ્યુમ, લો સ્પીચ વોઇસ ટુ કમ્યુનિકેટ. ઓકે, આવા ક્લાયન્ટ જોડે ઓલવેઝ સ્લોલી અને લો પીચ વોઇસમાં કમ્યુનિકેટ કરવાનું. દેન સ્ટેન્ડ ડાયરેક્ટલી ઇન ધ ફ્રન્ટ ઓફ ધ ક્લાયન્ટ વિથ ધ મેન્ટેન આઈ કોન્ટેક્ટ. દેન ગીવ એમ્પલ અ ટાઈમ ફોર ધ ક્લાયન્ટ રિસ્પોન્સ. ઓકે, જ્યારે તમે કોઈ આવા ક્વેશ્ચનને, કોઈ બી ક્વેશ્ચન લાઈક આવા ક્લાયન્ટને કોઈ બી કમ્યુનિકેશન કે કોઈ ક્વેશ્ચન કરે કે કોઈ એક્ઝામિનેશન કરો, એમને ટાઈમ આપવાનો સ્પીક કરવા માટે. ઓકે, then use calm reassuring voice, do not speak loudly unless the client hearing impairment. Okay, આ વસ્તુ ઓલવેઝ યાદ રાખવાની. then use pantomimes gesture with client in unstable understand spoken words, speak slowly, clearly, short word and simple sentence, ask only one question at a one time. Okay, always યાદ રાખવાનું. give one direction at a time, repeat question if necessary but do not rephrase. Okay, then provide alternative means of the communication, minimize external voice distraction when the communication. Okay, with the client. impair judgment, આવા ક્લાયન્ટનું કેવું હોય, ઇમ્પેર જજમેન્ટ હોય. રિમૂવ થ્રોસ રગ ટોક્સિક સબસ્ટન્સ, ડેન્જરિયસ ઇલેક્ટ્રોનિક અપ્લાયન્સ ફ્રોમ ધ એન્વાયરમેન્ટ, રિડ્યુસ હોટ વોટર એન્ડ હીટર ટેમ્પરેચર. ઓકે, અલર્ટ થોટ પ્રોસેસ, અલર્ટ થોટ પ્રોસેસ થાય ક્લાયન્ટની તો શું કરવાનું, કોલ ધ ક્લાયન્ટ બાય ધ નેમ, તો એમને ખબર પડે હા મારું નામ આ છે. ઓકે, જ્યારે બધું ભૂલી જાય ને ત્યારે કેવી રીતના બિહેવ કરવાનું આપણે. ઓરિયન્ટેટ ધ ક્લાયન્ટ ફ્રીક્વન્ટલી, કેમ કે એમને ખબર જ નહીં પડે કે ક્યાં છે, શું કરે છે. તો છે ને, જ્યારે બી એવું થોટ પ્રોસેસ અલર્ટ થાય ને તો એમને ઓરિયન્ટેટ કરાવતું રહેવાનું, તમે અહીંયા છો, હું તમારી નર્સ છું ને એવું બધું. ઓકે, યુઝ ફેમિલિયર ઓબ્જેક્ટ, ફેમિલિયર ઓબ્જેક્ટ ઓલવેઝ રૂમમાં મૂકવાના તો ખબર પડે કે હા મારી ફેમિલી છે કે કોણ છે. ઓકે, દેન પ્લેસ કેલેન્ડર એન્ડ ક્લોક in visible place. Okay, then maintain familiar routine, allow the client remiss, make task simple, allow time to client complete the task and provide positive reinforcement for the positive behavior. Okay, then alert shift pattern, allow the client wander into the safe place until the client become tired, prevent shadow in a room by using indirect light, avoid the use of hypnosis because of they cause confusion and aggression and sundown effect. Okay, એટલે હિપ્નોસિસ કરવાનો ટ્રાય કોઈ દિવસ નહીં કરવાનો. ના છે એજિટેશન થાય, એકદમ અગ્રેસિવ બિહેવિયર થઈ જાય તો ક્લાયન્ટને કેમનું હેન્ડલ કરવું. તો આમાં શું છે, અસેસ ધ પ્રેસિપિટેટિંગ ઓફ ધ લાઈક એજિટેશન, મેઇન કોઝ કયો છે એજિટેશનનો એ પહેલું અસેસ કરવાનું, રીએશ્યોરન્સ આપવાનું ક્લાયન્ટને. ઓકે, હઝાર્ડિયસ જેટલી બી વસ્તુ છે રિમૂવ કરી દેવાની, કેમ કે જો અગ્રેસિવ આવશે બિહેવિયર તો ક્લાયન્ટ હાર્મ બી કરી શકે છે. ઓકે, રિમૂવ આઇટમ ધેટ કેન બી હઝાર્ડિયસ વેન ધ ક્લાયન્ટ એજિટેડ, અપ્રોચ ક્લાયન્ટ સ્લોલી, calmly from front and speak gesture and move slowly. Remove the client less stressful environment and decrease excess stimuli. Use touch gently. Okay, કેમ કે એકદમ ટચ કરશો ને તો વધારે અગ્રેસિવ થઈ જશે. ઓકે, ડુ નોટ આર્ગ્યુ, આ વસ્તુ ઓલવેઝ યાદ રાખવી, ટીક કરવું હોય તો કર દો. જ્યારે બી અગ્રેસિવ બિહેવિયર હોય યાદ રાખજો,
ક્યારેય ક્લાયન્ટની જોડે આર્ગ્યુ નહીં કરવાની. ઓકે, ડુ નોટ આર્ગ્યુ વિથ ધ ક્લાયન્ટ એન્ડ ફોર્સ ધ ક્લાયન્ટ ટુ ડુ સમથિંગ. ઓકે, એમને ના કરવાનું હોય કંઈ તો લીવ ઇટ, બટ ડુ નોટ આર્ગ્યુ. ઓકે, અધરવાઇઝ એ અગ્રેસિવ થઈ જશે ને તો તમને બી હાર્મ કરી શકે. ઓકે, એટલા માટે ખબર પડી આટલે સુધી? યસ ઓર નો? યસ મેમ. ઓકે, નાવ છે એડિક્શન ડિસઓર્ડર્સ. આપણે જોઈશું અહીંયાથી કાલે. ઓકે, ફૂડ ડિસઓર્ડર છે એમાં ફર્સ્ટ, તમને ખબર હશે. આલ્કોહોલ વિથડ્રોવલ ડિસઓર્ડર છે, આલ્કોહોલિઝમ ડિસઓર્ડર છે, જેટલી બી ડ્રગ ડિસઓર્ડર છે, મતલબ અમુક ડ્રગ એડિક્શન હોય, રાઈટ, એ બધા આમાં આવશે. આમાં બી મોસ્ટ ટાઈમ બી બધા ડિઝીઝ કન્ડિશન છે, યાદ રાખજો. ઓકે, ઓકે. મેડિકેશન્સ તો લાસ્ટમાં આવશે, બધું પતશે પછી. કઈ નહીં, કદાચ આ મંથમાં, આજે કઈ તારીખ થઈ? 26 ને. આપણે બતાવી દઈશું મેન્ટલ ફટાફટ, બને એટલું. ઓકે, પણ ક્વેશ્ચન કરતા રહેજો. ઓકે, મારું સ્કેડ્યુલ એકદમ સ્ટેબલ થશે ને ત્યારે હું તમને કરાવીશ ક્વેશ્ચન. તમે ક્વેશ્ચનની ચિંતા ના કરતા. ઓકે, કેમ કે હમણાંનું મારું સ્કેડ્યુલ બહુ જ ખરાબ ચાલે છે એટલા માટે. ઓકે, ઓકે મેમ. ચલો બાય. બાય. બાય મેમ. બાય.